અત્યારે ઇકો આવી ગઈ, તમે જોઈ શકો છો ધીરજભાઈ. ડેશબોર્ડ ઉતારવાનું છે, દરવાજો ચેન્જ કરવાનો છે, ફેન્ડર ચેન્જ કરવાનો છે, અને આ ઉપરની પોઝિશન નીચે આવી ગઈ છે. ગ્લાસ પણ નવો નાખવામાં આવશે, આ થાંભલી પણ નવી નાખવામાં આવશે. અત્યારે આપણે જે ઇકો આવેલી છે, ઇકોમાં અત્યારે ડેશબોર્ડ કાઢવામાં આવે છે. અત્યારે જે આ ફ્રન્ટનું ડેશબોર્ડ છે એ કાઢીને પછી એમાં કામ કરવામાં આવશે. તમે જોઈ શકો છો ઓલ ટોટલી. આનો ડેશનો કાચ છે, ફ્રન્ટ કાચ ડેશબોર્ડ કાઢી નાખવામાં આવ્યું છે, અને હવે એમાં કામ કરવામાં આવશે. થાંભલી નાખવાની છે, આગળની સાઈડની ફેન્ડર લાઇનિંગ નાખવાનું છે, દરવાજો રિપેર કરવાનો છે, અને દરવાજાને આઈ થિંક દરવાજો ચેન્જ કરવામાં આવશે. આ એક ડેસ્ક આપણે હજી ઉતારી લેવામાં આવી છે, એટલે ડેસ્ક ઉતરી ગઈ છે, અને હવે એનું વર્ક ચાલુ કરવામાં આવશે. આ થાંભલી આગળ કમ્પ્લીટ કરવાની છે. ડેસ્ક કમ્પ્લીટ બહાર નીકળી ગયું છે, ગ્લાસ પણ આપણે કાઢી લેવામાં આવ્યો છે. એમાં કાંઈ ન ઘટે, ઓરિજિનલ એટલે ઓરિજિનલ. હા, હું એ તો ત્યાંથી બેન જરાક વળી ગઈ હોય ને હરકી કરી નાખવાનું. સારી ઓરિજિનલ ગટર આપણે આપણી પાસે આવી ગઈ છે મારુતિની. ટોપની ઉપર થોડી નખાઈ ગઈ. ત્યાંથી થાવલો ટોપની પર દેખાય ત્યાંથી. હા, ત્યાં સુધીની જ છે. અહીંથી કાપી લો. પેલા ઘડીનું ગયું ને અત્યારે લગી ને એવો નથી ને કેવું વાત હોય છે. તો અત્યારે ઇકોની અંદર આપણે કામ ચાલુ થઈ ગયું છે ફાઇનલી. થાંભલીમાં એમાં બધે વર્ક તમે જોઈ શકો છો. ગેસ વેલ્ડિંગથી કમ્પ્લીટ કરવામાં આવ્યું છે. બોલો, આજે જયાદભાઈની કેપેસિટી હાવ આમાં નહીં, એમાં લઈ લો. સો ફ્રેન્ડ્સ, આપણે જે ઇકોનું આ જે ફેન્ડર લાઇનિંગ કરી હતી, ફેન્ડર કાઢેલું હતું, એની હાલત જુઓ તમે. ઇકોની હાલત કેવી થઈ ગઈ છે. ઇકોમાં ફેન્ડર આખું ઓલ ટોટલ લોસ થઈ ગયું હતું. આપણે આમાં આપણે ફેન્ડર હજી આવ્યું નથી. અમારા ધીરજભાઈ ફોન કરે છે. હમણાં ફોન આવે થોડી વાર. ફોન આવે. આપણે ઇકો જેનો દરવાજો નહોતો, એ દરવાજો આવી ગયેલ છે, અને અત્યારે મટાડવાનું કામ ચાલુ છે.
ગ્લાસ હવે મારવાનો છે. લાઇટનું લેવલ કરવાનું કામ ચાલુ છે, બરોબર ને? સો ફ્રેન્ડ્સ, આપણે જે ઇકો છે એ ઇકો અત્યારે અહીં કે થાંભલીને ગ્લાસ નાખવા માટે આવી હતી એ આખી કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. લાપી ભરાઈ ગઈ છે અને ઉપર સનલાઇટ પણ લાગી ગઈ છે. હવે એમાં સર્ફેશન મારવામાં આવશે અને ત્યારબાદ એને ઉપર પેઇન્ટ મારવામાં આવશે. ઓલ ટોટલ ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. કલર લાગી ગયા પછી આપણે એને આજે આ મિરર એનો આવેલો છે એ મિરર આપણે પછી એને ફિટ કરવાનો રહેશે. એકદમ બારીકાઈથી તમે જો ઇકોની અંદર આપણે અત્યારે સનલાઇટને પાલિશ મારી દેવામાં આવ્યું છે. ઓલ ટોટલ દરવાજાનું બધું વર્ક થઈ ગયું છે. હવે એને પાલિશ મારવાનું કામ ચાલુ છે અને હવે એમાં સર્ફેશન મારવામાં આવશે, બરોબર ને? તમે જોઈ શકો છો થાંભલીનો પાર્ટ પણ કમ્પ્લીટ કરી દેવામાં આવ્યો છે. આના પર કોઈ સનલાઇટનું ટચિંગ કરવામાં આવશે ને કાકા? હોય ને બધે નહીં આવે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે ઇકોની અંદર પેઇન્ટ વર્ક થઈ ગયું છે, તમે જોઈ શકો છો. પેઇન્ટ વર્ક ડન કરી દેવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કેવી કન્ડિશનમાં આપણે ઇકો આવી હતી ને કેવી કરી નાખી છે, બરાબર? તો આ જ રીતની ગાડીને જો તમારે પ્રોપર વર્ક કરવું હોય તો ધ્યાની મોટર્સની મુલાકાત લો. જો એકદમ ફિનિશિંગ સાથે વર્ક કરવામાં આવ્યું છે. ફેન્ડરમાં પણ એકદમ લાઇન લેવલ લઈને કરવામાં આવ્યું છે. હવે આમાં ગ્લાસ ફિટ કરવાનો છે અને દરવાજામાં અહીંયા કે એનો અહીંયા કે દરવાજાનો ગ્લાસ ફિટ કરવાનો છે અને મેઇન ગ્લાસ જે છે એ ફિટ કરવાનો છે. કલર કમ્પ્લીટ થઈ ગયો છે. સો ફ્રેન્ડ્સ, આપણે જે રોહિતભાઈ કાચ ઉતારી ગયા હતા, રોહિતભાઈ અત્યારે કાચ ફિટ કરવા આવી ગયા છે પાછા. રોહિતભાઈ વાળ કપાવી લીધા. વાળ તો બતાવો ને. વાળ ન બતાવવાનો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અત્યારે ફાઇનલી ગ્લાસ આપણે અંદર ફિટ કરવાનો છે. અંદર આપણે પડ્યો છે એ ગ્લાસ આપણે ફિટ કરવાનો છે. ઇકોનો ગ્લાસ લાગવા જઈ રહ્યો છે. એમાં ઉપર જે
બોર્ડરમાં રિબિન છે એ રિબિન પણ આપણે નવી નાખવામાં આવી